ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સ્ટાન્ડર્ડ 6 ગણિતની ઓક્ટોબર માસની એકમ કસોટી આવી ગઈ છે. પ્રશ્ન નંબર 1 છે, માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, 20 થી 30 વચ્ચે આવતી અવિભાજ્ય સંખ્યાઓ લખો. તો એનો જવાબ આવશે તો 23 અને 29. બરાબર. એના પછી બીજો પ્રશ્ન છે, વિભાજ્યતાની ચાવીની મદદથી 26, 39, 21 એ 3 વડે વિભાજ્ય છે કે નહીં તે ચકાસો. તો તે 3 વડે વિભાજ્ય નથી. ત્રીજો પ્રશ્ન છે, 15 અને 37 એ સહવિભાજ્ય સંખ્યાઓ છે કે નહીં તે જણાવો. તો 15ના અવયવો કયા થશે? 1, 3, 5, 15. 37ના 137 થશે. બરાબર. માટે સામાન્યનું અવિભાજ્ય અવયવ 1 થશે. ચોથો પ્રશ્ન છે, એક સંખ્યા 5 અને 12 વડે વિભાજ્ય છે, તો તે સંખ્યા બીજી કઈ સંખ્યા વડે વિભાજ્ય છે? તો આપણે 5 અને 12નો લસા શોધી નાખવાનો. તો 5 અને 12 આવી રીતે લસા શોધીશું. લસા કેટલો આવશે? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. તો 60 લસા આવશે. 60 વડે વિભાજ્ય હોય. પ્રશ્ન નંબર 2 છે, એનો પહેલો દાખલો, માગ્યા મુજબ જવાબ આપો. એનો ગુસા 18, 54 અને 81. તો 18, 54 અને 81 નો ગુસા, ચલો 9 દુ 18, 3 તરી 9, 1 તરી 3, 27 દુ 54, 9 તરી 27, 3 તરી 9, 1 તરી 3, 27 તરી 81, 9 તરી 27, 3 તરી 9, 1 તરી 3. તો સામાન્ય અવયવ 3 અને 3 થશે. માટે ગુસા કેટલો થશે? 9 થશે. બરાબર. ચલો એના પછી બીજું છે, જુદા જુદા રસ્તાની 3 ટ્રાફિક લાઇટ અનુક્રમે 48 સેકન્ડ, 72 સેકન્ડ અને 108 સેકન્ડ પછી બદલાય છે. જો તે એક સાથે સવારે 7 વાગે બદલાય તો ફરીથી તે ક્યારે બદલાશે? ચલો એનો આન્સર આપણે લાવી દઈએ. લસા શોધવો પડશે. આવી રીતે 18, 72 અને 108નો લસા શોધીશું. 432, તો 432 સેકન્ડ પછી લાઇટ ચાલુ થશે, એટલે કે 7 મિનિટ અને 12 સેકન્ડે. બરાબર. ચલો પ્રશ્ન નંબર 3 તરફ આપણે જોઈશું. માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. ખરા ખોટા વિધાનો છે. POMM ક્યુ બિંદુ જે આપેલું છે. પહેલો પ્રશ્ન છે, QM ONP એ રેખા MN પરના બિંદુઓ છે. તો એનો જવાબ આવશે, ચલો ચેક કરીએ. હા, સાચું આવશે. બરાબર. બીજાનું, O અને N એ રેખાખંડ OP ના મધ્ય બિંદુઓ છે. OP ના મધ્ય બિંદુ છે. તો ના નથી. માટે વિધાન ખોટું આવશે. ચલો ત્રીજું, N એ NP અને NM કિરણ અને NM કિરણનું ઉદ્ભવ બિંદુ છે. તો એનો જવાબ આવશે હા, સાચું. ચલો એના પછી જવાબ 2 તરફ આપણે જઈએ. આકૃતિ જોઈને જવાબ આપો. આકૃતિ આપેલી છે ABC અને ND. આકૃતિમાંના કોઈ પણ 2 રેખાખંડોના નામ લખો. તો રેખાખંડ AB, AC, AD, BC, BD અને CD રેખાખંડ થશે. બરાબર. બીજાનો જવાબ છે, શિરોબિંદુ C એ કયા 2 ત્રિકોણમાં સામાન્ય છે? તો ACD અને ADB ત્રિકોણ. ACD અને ACB નું સામાન્ય બિંદુ છે. બરાબર. પ્રશ્ન નંબર 4 તરફ આપણે જઈશું. જોડકા જોડવાના છે. તો 2 બાજુઓના માપ સરખા હોય તો સમદ્વિબાજુ ત્રિકોણ કહેવાય છે. બધી બાજુના માપ ભિન્ન હોય તો વિષમબાજુ ત્રિકોણ કહેવાય. 3 બાજુઓના નામ સરખા હોય તો એને સમબાજુ ત્રિકોણ કહીશું. બીજું છે, નીચે આપેલ ત્રિકોણના પ્રકાર જણાવવાના રહેશે. ખૂણો PQR, જેમાં ખૂણો Q 90, ખૂણો P 45 અને ખૂણો R 45. તો ચલો આપણે જોઈ લઈએ કયો ત્રિકોણ હશે. તો સમદ્વિબાજુ કાટકોણ ત્રિકોણ હશે. 2 બાજુ સમાન, 190 માટે. ચલો એના પછી ત્રિકોણ ABC માં માપખૂણો A બરાબર 30, માપખૂણો B બરાબર 70 અને માપખૂણો C બરાબર 80. તો એની અંદર લઘુકોણ ત્રિકોણ થશે, વિષમબાજુ ત્રિકોણ થશે. બરાબર.
ચલો એના પછી પાંચમો પ્રશ્ન છે -20 થી મોટી 4 ઋણ પૂર્ણાંક સંખ્યાઓ લખો. તો -19, -18, -17, -16, -15 છે. ચલો બીજાનો આન્સર શું આવશે? ચલો ચેક કરી લઈએ આપણે. સંખ્યા રેખાનો ઉપયોગ કરી સરળો કરો. સો -8 + 10 તો -8, -7, -6, -5, -4, -3, -2, -1, 0, 1 અને 2. તો 1 A થી B. તો -8 + 10 બિંદુ 2 ઉપર છે. બરાબર, 2 જવાબ આવશે એનો. એના પછી આપણો લાસ્ટ ક્વેશ્ચન છે સંખ્યા રેખાના ઉપયોગ વગર બાદબાકી કરવાની છે. સો -18, -20 તો એનો શું જવાબ આવશે? દેખો -18, -20 સરવાળો થશે એટલે બે ચિહ્નો સમાન હોય તો સરવાળો થાય હંમેશા 18 + 32 એટલે 38 આવશે. અને ચિહ્ન બાદબાકીનું આવશે. બરાબર, 18 + 20 તો 38, ચિહ્ન પ્લસ. અલગ અલગ ચિહ્નો હોત ને તો બાદબાકી થોત અને ચિહ્નો જે મોટી સંખ્યાનું હોત ને એ રહ્યું આવત. ક્લિયર? બીજા ટાઈપના દાખલા જે છે મેં મારા ચેનલ ઉપર અપલોડ ઓલરેડી કર્યા છે. વધુમાં વધુ વિડીયો શેર કરો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.